अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातहू। जनाब बाबू भाई सोपारी वाला गर्ल्स प्राइमरी स्कूल, धोरण 6, विषय सामाजिक विज्ञान, विषयांक पाठ नंबर 3, प्राचीन नगरो अने ग्रंथों। विद्यार्थी मित्रों, प्राचीन नगरो अने ग्रंथों में अपने अगाउनी तास में अपनी संस्कृति अपनी सभ्यता विषे जोई गया छे। संस्कृति ए अपनी रहनी करनी साथे अपनी संस्कृति में अपनी रहनी करनी रीत रिवाज पहरवेश वगैरह नो समावेश थाय छे। अने सभ्यता जे अपने सर्जन करिए छे, जे विकास करिए छे, तेनो समावेश सभ्यता में थाय छे। विद्यार्थी मित्रों, ईस्वीसन 1921 हड़प्पामांथी सिंधु खीणनी सभ्यता मळी आवी छे। सौप्रथम सिंधु खीण सभ्यताना अवशेषो मळी आव्या छे, ए बधी वस्तु आपणे अगाउना तासमां जोई गया हता। विद्यार्थी मित्रों, हवे आजे आपणे हड़प्पा सभ्यतानी नगर रचना विशे जोईशुं। विद्यार्थी मित्रों, अपने नगर रचनाना पण घणा बधा टॉपिक जोई गया हता के हड़प्पा सभ्यतानी नगर रचनामां ते लोकोए नगर रचना एमनी मुख्य हती। ते समयना लोकोए नगर रचनामां तेमना मकानोनी व्यवस्था ए केवी रीतनी करी हती खबर छे ने तमने? आपणे पहेलाना क्लासमां तो जोई ज गया हता, ज़ूम क्लासमां। तेमणे ऊंचा ओटा ઉપર પોતાના મકાનો બાંધ્યા હતા, એનું કારણ શું હતું? એમનું કારણ હતું કે જે નદીઓમાંથી પૂર આવશે કે ભેજ થશે, પૂર અને ભેજથી બચવા માટે તે લોકોએ પોતાના મકાન ઊંચા ઓટલા ઉપર બાંધ્યા હતા અને મકાનો 1 અને 2 માળના હતા। હવે તેમની વિશેષતાઓ આપણી બાકી હતી, તો ચાલો નગર રચનામાં મકાનોની નગર રચનાની વિશેષતા કઈ કઈ હતી તે જોઈએ। હડપ્પી સભ્યતાની મુખ્ય વિશેષતા, હડપ્પી સભ્યતાની મુખ્ય વિશેષતામાં જોઈએ તો ત્યાં હડપ્પા સભ્યતામાં મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી। જે મુખ્ય માર્ગો છે તે મુખ્ય માર્ગોની જે સમાંતરે શેરીઓ આવેલી હતી અને રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા, રસ્તાઓ કેવા હતા કે તે એકબીજાને કાટખૂણે કાપતા હતા। ત્યાં માર્ગોની વચ્ચે સમાંતરે એટલે કે સમાન અંતરે શેરીઓ આવેલી હતી અને જે રસ્તાઓ હતા તે એકબીજાને કાટખૂણે કાપતા હતા। પછી તેમની ત્રીજી વિશેષતા, રસ્તા અને શેરીઓનું આયોજન એ રીતે કરવામાં આવેલું હતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય। જુઓ તમે આ બધું, તમને ચોરસ અને લંબચોરસ વિભાગ જોવા મળતા હશે આ ફોટામાં। તો રસ્તા અને શેરીઓનું આયોજન તે લોકોએ એવી રીતનું કર્યું હતું કે જે સમગ્ર નગર છે તે ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ ગયા હતા। તો આગળ જોઈએ ગટર યોજના। તે સમયની ગટર યોજના કેવી હતી, હડપ્પામાંથી જે ગટર યોજના મળી આવી છે તે વિશે। પાણીના નિકાલ માટેની વિકસિત અને પદ્ધતિસરની વ્યવસ્થા તે લોકોએ કરી હતી, એટલે કે ગટરની યોજના। જે કંઈ પણ લોકો પાણીનો ઇસ્તેમાલ કરતા, ઉપયોગ કરતા, તે પાણીનો નિકાલ માટે તે લોકોએ વિકસિત, જે આજે વિકાસ પામી છે, તેવી અને પદ્ધતિસરની વ્યવસ્થા કરી હતી। કેવી વ્યવસ્થા હતી તો ચાલો જોઈએ। જે દરેક મકાનનું પાણી પહેલાં નાની ગટરમાં જતું, ક્યાં જતું, એ જે મકાનો છે તે દરેક એટલે કે બધા જ મકાનોના પાણી નાની ગટરમાં, એ નાની નાની ગટરો હતી, એ ગટર નાની ગટરમાં જતો અને નાની ગટરમાંથી પાણી મોટી ગટરમાં જતું। હડપ્પા સભ્યતામાંથી જે ગટર આયોજન મળી આવ્યું છે તે આજના સમય જેવો વિકસિત
અને પદ્ધતિસરનું હતું. તેમાં પદ્ધતિ કેવી હતી? તો દરેક મકાનમાંથી પાણી પહેલાં નાની ગટરમાં જતું. આ તમે જોઈ રહ્યા છો નાની ગટર. આપણે આગળ જોઈ ગયા કે બધી જ વસ્તુમાં ઈંટોનો ઉપયોગ તે લોકો કરતા. આ ગટરો પણ ઈંટોની બનેલી છે. તો પહેલાં નાની ગટરમાં પાણી જતો અને નાની ગટરમાંથી પછી મોટી ગટરોમાં પાણી જતા હતા. આ જુઓ, આ મોટી ગટર જે રાજ્ય નગરની બહાર મોટી ગટર રાખવામાં આવતી અને નાની ગટરોમાંથી પાણી મોટી ગટરોમાં જતા. પછી મોટી ગટરમાંથી પાણી નગરની બહાર જતું. આ નગરની બહાર સૌથી મોટી ગટર રાખવામાં આવતી અને મોટી ગટરમાંથી પાણી નગરની બહાર જતું હતું. આગળ જોઈએ મોહનજોદડો. આપણે હડપ્પા વિશે જોઈ ગયા, હડપ્પામાં આવેલી હડપ્પા નગરની વિશેષતા. હવે મોહનજોદડો વિશે જોઈએ. મોહનજોદડોમાંથી જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. શું મળી આવ્યું છે? જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો જુઓ, આ જાહેર સ્નાનાગારનો ફોટો છે. આ છે જાહેર સ્નાનાગાર. તો જાહેર સ્નાનાગારની વિશેષતા જોઈએ. આ સ્નાનાગારની વચ્ચે સ્નાનકુંડ છે. આ એક સ્નાનગાર છે, તેની વચ્ચે સ્નાનકુંડ છે. આ કુંડ, વિદ્યાર્થી મિત્રો, સ્નાનકુંડમાં ઉતરવા માટે બે બાજુએ પગથિયાની વ્યવસ્થા છે. તમે જોઈ શકતા હશો, આ પગથિયા જોઈ રહ્યા છો. આ છે પગથિયા, જે બંને બાજુ પગથિયા છે. સ્નાનકુંડની બંને બાજુ પગથિયા છે. આ એક બાજુએ આ લંબચોરસ તમને દેખાઈ રહ્યું છે, એમાં આ પગથિયા, એની સામે આ પણ આવી જ રીતનું પગથિયા છે. તો આ બંને સાઈડમાં પગથિયા છે, બંને બાજુએ પગથિયાની વ્યવસ્થા છે. સ્નાનકુંડની ફરતે વસ્ત્રો બદલવા ઓરડીઓ છે. સ્નાનકુંડની જે ફરતે કપડાં બદલવા માટે, એટલે વસ્ત્રો બદલવા માટે ઓરડીઓ રાખવામાં આવેલી છે. ઓરડીઓ છે. ઉત્સવ, તે લોકો ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ સ્નાનગારનો ઉપયોગ કરતા હશે. તે લોકોએ જે સ્નાનગાર મળી આવ્યું છે તેના આધારે આપણે કહી શકાય છે કે તે લોકો કોઈક ઉત્સવ હોય કે ધાર્મિક પ્રસંગો હોય અને બધા એકસાથે મળતા હોય ત્યારે તે લોકો સ્નાનગારનો ઉપયોગ ત્યારે તે લોકો સ્નાનગારનો ઉપયોગ કરતા હશે. તો ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગારનો ઉપયોગ થતો હશે. મોહનજોદડોમાંથી મળી આવેલ સ્તંભવાળા મકાનને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. મોહનજોદડોમાંથી જે સ્તંભવાળા મકાનો મળી આવ્યા છે તે સ્તંભવાળા મકાનને સભાગૃહની, યાદ રાખજો, કયા ગૃહની? સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. કયા ગૃહની ઓળખ આપવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો? સભાગૃહની. મોહનજોદડોમાંથી મળી આવેલ સ્તંભવાળા મકાનને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે. આગળ જોઈએ હડપ્પા વિશે. હડપ્પા નગર વિશે હજુ માહિતી જોઈ લઈએ. હડપ્પા ક્યાં આવેલું છે? તો હડપ્પા પંજાબના મોન્ટગોમરી જિલ્લા, જે હાલ પાકિસ્તાનમાં છે. ક્યાં આવેલું છે હડપ્પા? હાલ પાકિસ્તાનમાં. કયા જિલ્લામાં? તો પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં, જે હાલ પાકિસ્તાનમાં આવે. આ એક પુરાતત્વીય સ્થળ છે. હડપ્પા નગર શું છે? તો આ એક પુરાતત્વીય સ્થળ છે, જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે. પાકિસ્તાનના પંજાબના મોન્ટગોમરી જિલ્લા, જે હાલ પાકિસ્તાનમાં આવેલું છે, ત્યાં આ નગર છે હડપ્પા, જે પુરાતત્વીય સ્થળ છે. હડપ્પા વિશે, હડપ્પા સિંધુ ખીણની સભ્યતાનું એક મુખ્ય નગર હશે. જે અવશેષો મળી આવ્યા છે, જે કંઈ પણ પુરાવાઓ મળ્યા છે,
તેના આધારે આપણે કહી શકાય કે હડપ્પા સિંધુ ખીણની સભ્યતાનું એક મુખ્ય નગર હશે. તેની નગર રચના પણ ખૂબ જ સારી હતી અને હડપ્પાની મુખ્ય વિશેષતા તેના અન્ન ભંડારો પણ છે. હડપ્પા સભ્યમાંથી અન્ન ભંડારો મળી આવ્યા છે. તો અહીંની મુખ્ય વિશેષતા એટલે કે હડપ્પાની મુખ્ય વિશેષતા શું છે? તો તેના નગર રચના, તેની ગટર યોજના અને અન્ન ભંડારો. તો અહીંની મુખ્ય વિશેષતા હડપ્પાના અન્ન ભંડારો હતા. અહીં રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવેલ છે. ક્યાં? હડપ્પા સભ્યતામાં, હડપ્પા નગરમાં રાવી નદીના કિનારે જે 12 જેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે. જુઓ, આ છે અન્ન ભંડારો. તે લોકો અન્ન મૂકવા માટે, અન્નનો સંગ્રહ કરવા માટે અન્ન ભંડારો બનાવતા હતા. આ અન્ન ભંડારો તેમણે રાવી નદીના કિનારેથી 12 જેટલા અન્ન ભંડારો મળી આવ્યા છે. અન્ન ભંડારો, આ જુઓ અન્ન ભંડારોના ફોટા. હરિયાણાના ભીરાણા ખાતે મળી આવેલા હડપ્પાકાલીન અનાજના ભંડારો. અન્ન ભંડારો એટલે અનાજના ભંડારો. અહીં તે લોકો અનાજ મૂકતા હતા, તે અનાજના ભંડારો બનાવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મોહનજોદડોના સ્નાનાગાર વિશે તેમજ હડપ્પા નગર વિશે, હડપ્પાની નગર રચનાની વિશેષતાઓ વિશે જોઈ ગયા છે. મોહનજોદડોના સ્નાનગારની વિશેષતા કઈ હતી? તો તે કુંડમાં ઉતરવા માટે બંને બાજુએ પગથિયાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સ્નાન કુંડની ફરતે વસ્ત્રો બદલવા ઓઢ્યો છે. ઉત્સવ કે ધાર્મિક પ્રસંગો હોય ત્યારે તે લોકો સ્નાનગારના ઉપયોગ કરતા હશે. પછી આપણે ગટર યોજના વિશે જોયું કે તે સમયની ગટર યોજના કેવી હતી. તો દરેક મકાનમાંથી પાણી નાની ગટરોમાં જતા અને નાની ગટરમાંથી પછી મોટી ગટરમાં જતું અને મોટી ગટરમાંથી પાણી નગરની બહાર એના કરતાં વધારે મોટી ગટરમાં જતું હતું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગટરો હડપ્પા સભ્યતાની ગટર વિશે, તે સમયના મોહનજોદડોમાં મળી આવેલ સ્નાનાગાર વિશે તેમજ અન્ન ભંડારો વિશે આજે માહિતી મેળવી. તમારે આ બધી વસ્તુ યાદ રાખવાની છે અને જે કંઈ પણ હોમવર્ક ગૂગલ ફોર્મમાં આપવામાં આવે છે તે તમારે કરવાના રહેશે. અલ્લાહ હાફિઝ.